ઘીના દીવા પોણીમાં બળે માતા મારી જેને મળે ખોટા ખોટા બિયારણના પૈસા લાવી જાય પેલું અને બિયારણ સારું ઉગતું નહીં ખાલી ખોટા ખોટા પૈસા લઈ જાય હવે એટલે સીધો થાય પેલી કોઈ તો મારું બધા ઉગ્યા લાઈન લાઈન અલે કૂતરા તો ખાડા કરે અલે જોવો તો ખરા મારું ઉડ્યું મારા હારા ઉભો તો એંડા ખોટા વાયા એના કરતી પહેલા ખાતર ફેદવાનું હતું તના ઢગલા કરી મેલે હા ફેદ્યું હોત તો સારું હતું પહેલા ગવારના એંડા ઉગ્યા હા ઝાડ વચમાં અંતે કપાયો ઝાડ બહુ વધી ગયો ને તે ઝાડવાળાને ફોન કરું હવે ઝાડ બહુ વધી ગયો ને તે ઝાડવાળાને ફોન કરું તે કપાઈ દઉં કોન્યાની જોડે નંબર લઈને કપાઈ દઉં ને એટલે શાંતિ લે આકલી ચાર તો બહુ થઈ ગઈ ત્યાં આકલી તો ચાલુ હવે તો વાતો નહીં હવે તો આકલી બોધીને જવું ઘરે ચારિયામ બોધીને ઘરે જવું કંટાળો આવી ગયો હવે તો ઘરે જઈને પોણી દિવસ તરસ જબી લાગી હો નંબર લઈ આવ કન્યાની જોડે બહુ નંબર લઈ આવ કન્યા તારા બહુ જબ્બર કોમ થયું જબર તું હતો ને એટલે જબ્બર કોમ થઈ ગયું તું આવ્યો એટલે મારે જબ્બર કોમ થઈ ગયું વજન હજુ ઊંચો બોલતો ખરી મારા હું કોમ થઈ ગયું એટલે હું પોચી ઉપાડી તો નતો અને વજન બહુ હતો તે હું વજન નહીં ઉચકી શકતો હારો વાંધો નહીં હેડ હું કોમ થી આવ્યો તો તું પેલા ઝાડો કાપવા વાળાને નંબર લેવો એટલે પેલા રાજ્યાનો ઓવર આલુ ઉભો રે જલ્દી આલો ને અમારે ઝાડ કાપવાના આલુ ઉભો રે એટલે નંબર તો નહીં પણ એમનું ઘર ખબર એટલે નંબર તો નહીં પણ એમનું ઘર ખબર ચીવ આ પેલી વખડી પડી જેલી રહી ને હા ઈકન વાંધો નહીં નહીં કોઈનો ઓર્ડર નહીં મળે મળી જાય તો સારું હ નહીં કોઈનો ઓર્ડર નહીં મળે એવું મળી જાય તો સારું હ પૈસાનો મેળ નહીં પડે મારી પડી જાય તો સારું હ ઝાડ કપાવાના કેટલા પૈસા લેશો તમે જે હાલો વાંધો નહીં એ તો કશું વાંધો નહીં થોડો બતાવો હા આવું પાનો આ બધો વાંધો નહીં આ બધું હું કાપી દઉં જો ચાક મણી અમને મોકલાઈ દેજે પૈસા એ નહીં હું કાપી આલું કોમ કાચો કપાતું નહીં ખેતરમાં મારવાડી નાસ્તો નહીં આવતો મારો દિયો ખટખટ કોનો અવાજ આવે જુઓ દેજી મારો છે પેલો ખેતરવાળો ચાલે અરે આ ક્યું હે ઉભો રહેજો ઉભો લે મારો દિયો પકડ લઈને નાખું આપણે મારો દિયો છે હોય તમારો દિયો આઈ તો કાપવા માટે હો આ બાપાની છે બાજુ ખેતર વાળો આ જીવો તો આ ખેતર વાળો છે હા એને જ કીધું મને માર નામે જીવો હે હા આ ખેતર તો મારું છે આ ખેતર વાળો માલિક તો જીવો હ માર નામ તો જીવો છે ત્યાં પેલું ખેતર તારું હશે આ તો જીવાનું ખેતર જીવો તો મારા માં પેલો તું કેમ કાપતો હતો પણ મન જીવાય કીધું તું આ તે જીવાન બોલાય જે હતો કાપવા વાળો હું હતો હા પણ જેને તને કીધું હોય એને બોલાય હા બોલાવ આ કેમ બધા ઉભા હો હું જીવા બોલાવું બરાબર
જીવા આવ્યો જીવ. એ જીવા તે મારા ખેતરમાં પેલી કોઈ ચમ ઝાડ પાડવા કીધું વચ્ચે આવતો હા તે મારા ખેતરમાં વચ્ચે નહીં આવો ભાઈ પાડશે તો મારા ખેતરમાં ઝાડ આવતો તો ને એટલે કપાયો હતો આ હોય એવું તો મારી કોણ જ આવે તારે ચોકન કપાવવાનું આવે માર તો નમી ગયેલો એટલે હેડ બતાવ લે હેડો આ તો બધું જીવાય કીધું એકલો કાપી. આ ઝાડ ચોકન કાપવાનું આવતું હતું પણ તારે તો મને જીવાય કીધું તું. આ મારી સાઈડ આવતું હતું પણ આ તારી સાઈડ નહીં દેખાતું આ બધું આ મારી સાઈડ આવતું હતું ખબર નહીં પડતી તને હવે ભૂલ થઈ ગઈ ભૂલ નહીં થાય સારું કદી આવી ભૂલે કરતો નહીં એટલે તું હજુ કાપા મે બડા વાઠો મે પાઉં લાય મે થોઈ જાય એમ જવાન કરે. તું જવાન તને સોલ મોને મેલે પગની અને આમ લો બધું કાપી નાખી દે. લે જાને છે ને કઈ પૂડાની મેલે તો હમણાં પડી જાય અરે પતિ જીવ લે ઘરે જઈએ હા કદી અંભારતો નહીં હું ના તો કાયદેસર ગોબા ઉપડી જવું હવે તાર બાપની એ તાકાત નહીં અલે હવે જાનો ને ખાલી ખોટું રોએ ભાઈ પતિ જીવ હવે તો ઝાડ કાપવાની વાત જ ના કરતો ને કઈ કન દાટી ખાલે હવે વાંધો નહીં હવે કપાય નહીં થઈ ગઈ ચાલો એનો દંડ તો હું તૈયાર કરું સારું હવે 2100 રૂપિયા દેજો સર બુક્સ કાપવાનો કેસ તારા ઉપર થયો અને તારું બાય નહીં બચાવો એટલે ખાડો ગણી નીકળ જ દાટી કાઢે પતિજી પણ જો દંડના પૈસા નહીં તો હું 2 દાણા મારી દઉં. 2 દાડા પછી વાદળ હાલ છે હાલશે એટલે જવાબદારી બસ. સારું તારા ભરોસે મેલું હવે હાલ પગના મેલ તો લગા આઈકન તું ચોકા બે ઈકન મારીને ડટી કાલે અને કે જાન નહીં રે જાન યાર એટલે તું. જાને છે ને કે પોડાની મેલે તો આઈકન પડ્યો મારા મેં હોણા લાઈનો લાગશે